and welcome. Myself Dhruvika Kanabar from Sri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Business Organization and Management 2, first year BCom, semester 2, unit 1, which is divided into two chapters, chapter 1 Direction, Doravni, and chapter 2 Leadership, Netagiri. આપણે દોરવણીની પદ્ધતિઓ અથવા તો નેતાગીરીના પ્રકારો પદ્ધતિઓને શૈલી લીડરશિપ સ્ટાઇલ ઓર મેથડ્સ ઓફ ડિરેક્ટિંગ એની ચર્ચા કરી રહ્યા હતા. એમાં આપણે પહેલી બે મેથડ જે છે આપખુદ પદ્ધતિ અને મસલત અથવા તો લોકશાહી પદ્ધતિ આ બંનેનું ડિસ્કશન કરી લીધું છે અને થર્ડ મેથડ હવે આપણે આ સેશનમાં ડિસ્કસ કરવાની છે. ઓટોક્રેટિક મેથડ અને ડેમોક્રેટિક મેથડ આ ડિસ્કસ થઈ ગઈ છે અને જે થર્ડ મેથડ છે ઓપન મેથડ ઓર ફ્રી રેન્જ સ્ટાઇલ ઓફ લીડરશિપ એ આપણે હવે ડિસ્કસ કરવાની છે. જે ડેમોક્રેટિક મેથડ છે અને ઓટોક્રેટિક મેથડ જે પહેલી બે મેથડ છે આપખુદશાહી પદ્ધતિ અને મસલત પદ્ધતિ એ બંને એકબીજાની ઓપોઝિટ છે. જ્યારે આ જે ત્રીજી મેથડ છે છૂટાદોરની પદ્ધતિ એ ક્યાંક ને ક્યાંક લોકશાહી કે મસલત પદ્ધતિ જે સેકન્ડ મેથડ છે એના જેવી જ છે પણ એનાથી થોડી એડવાન્સ છે. છૂટાદોરની પદ્ધતિને ઇંગ્લિશમાં ઓપન મેથડ ઓર ફ્રી રેન્જ સ્ટાઇલ ઓફ લીડરશિપ ઓર લેઇસેઝ ફેર આવું પણ કહેવામાં આવે છે. આ એક ટર્મ છે જે યુઝ થાય છે આ મેથડ માટે. હવે આ મેથડ જે છે એ લોકશાહીની પદ્ધતિ જેવી જ છે પણ એના કરતાં વધારે એડવાન્સ છે. લોકશાહીની પદ્ધતિમાં જે છે એ કર્મચારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવતી, એમના સલાહ સૂચનો લેવામાં આવતા અને અંતિમ નિર્ણય પછી નેતાનો રહેતો. હવે આ મેથડ જે છે એમાં કર્મચારીઓને પૂરેપૂરી સ્વતંત્રતા આપી દેવામાં આવે છે. અહીંયા જે આ મેથડ છે છૂટાદોરની પદ્ધતિ એમાં ઉપરી અધિકારીઓ હાથ નીચેના કર્મચારીઓની કામગીરીમાં ઓછામાં ઓછી દખલ કરે છે. વિથ મિનિમમ ઇન્ટરફિયરન્સ ઓફ ટોપ મેનેજમેન્ટ એમ્પ્લોઈઝ આર વર્કિંગ. અહીંયા જે છે કર્મચારી જ બધું કામ કરે છે. કર્મચારીઓને એમને લગતી બધી જ બાબતોમાં લગભગ સંપૂર્ણ સ્વતંત્રતા આપી દેવામાં આવે છે. ટોટલ ફ્રીડમ એમને મળે છે કર્મચારીઓને. અને ઉચ્ચ અધિકારીઓ જે છે એ માત્ર દેખરેખ જ રાખે છે. એ લોકો માત્ર સુપરવાઇઝ કરે છે જે ટોપ લેવલ ઓથોરિટી છે એ. અને અગર ક્યાંય જરૂર જણાય તો ત્યાં ફક્ત સૂચનાઓ જ આપે છે અને આખરી નિર્ણય જે છે એ કર્મચારીઓ પર છોડવામાં આવે છે. જ્યારે જે સેકન્ડ મેથડ હતી લોકશાહી પદ્ધતિ અથવા તો મસલત પદ્ધતિ એમાં શું હતું, કર્મચારીઓના સૂચનો લેવામાં આવતા, સલાહો લેવામાં આવતી, કર્મચારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવતી, આખરી નિર્ણય નેતાનો રહેતો. ખાલી કર્મચારીઓનું ઇન્વોલ્વમેન્ટ હતું નિર્ણય પ્રક્રિયામાં, ડિસિઝન મેકિંગ પ્રોસેસમાં. અહીંયા શું છે કર્મચારીઓ જ હોલ એન્ડ સોલ જે છે એ કામગીરી બજાવે છે. અહીંયા નેતા માત્ર જે છે એ સુપરવિઝન કરે છે, ઉચ્ચ અધિકારીઓ માત્ર દેખરેખ રાખે છે અને જ્યાં જરૂર પડે ત્યાં સૂચનાઓ આપે છે. બાકી આખરી નિર્ણય જે છે, જે ફાઇનલ ડિસિઝન છે, ઇઝ ટેકન બાય ધ એમ્પ્લોઈઝ, કર્મચારીઓ દ્વારા જ લેવામાં આવે છે. જ્યાં કર્મચારીઓ સુશિક્ષિત હોય, તાલીમબદ્ધ હોય, સ્વૈચ્છિક શિસ્ત પાલનમાં માનતા હોય, ઊંડી વિચાર શક્તિ કે સમજ શક્તિ ધરાવતા હોય ત્યાં આ પદ્ધતિ સફળ જાય. જ્યાં કર્મચારી જે છે પોતે જ પોતાની રીતે કામ કરવામાં સમજતા હોય, ડિસિપ્લિન્ડ હોય, કોઈ એને કે અને એ કરે એ પ્રકારનું ના હોય, એ પોતાની રીતે જ સમજતા હોય એની રિસ્પોન્સિબિલિટી, ત્યાં આ મેથડ જે છે એ એપ્લિકેબલ ગણાય. ટ્રેન્ડ એજ્યુકેટેડ એમ્પ્લોયી હોય, ડિસિપ્લિન્ડ હોય, જે સિચ્યુએશનને સમજી શકે ત્યાં. અને આ પદ્ધતિનો ઉપયોગ કરનાર નેતા જે છે એ એમ માને છે કે ધ્યેય સિદ્ધિમાં મૌલિક ફાળો આપી શકે એવી સ્થિતિનું સર્જન થવું જોઈએ. દરેક વ્યક્તિને પોતાની સ્વતંત્રતા મળવી જોઈએ. કર્મચારીમાં જે સુષુપ્ત શક્તિ રહેલી છે, જે કર્મચારીઓનું જે ઇનર સ્ટ્રેન્થ છે એ ડેવલપ થવી જોઈએ. એનો વિકાસ કરવા માટે આ બેસ્ટ મેથડ છે કે એમના હાથમાં સત્તા આપી દેવી. અહીંયા જે છે એ ઉપરી અધિકારીઓ કર્મચારીમાં એક વિશ્વાસ મૂકે છે કે યસ, એ જે કામ કરશે કર્મચારીઓ એ યોગ્ય કરશે, જે નિર્ણયો લેશે એ યોગ્ય લેશે, એ પ્રકારનો વિશ્વાસ અહીંયા મૂકવામાં આવે છે. અને સાથે સાથે એ વિશ્વાસ પર ખરા ઉતરવાના અને એને વફાદાર રહેવાના પ્રયાસો પણ કર્મચારીઓ કરે છે. ત્યારે જ આ મેથડ સક્સેસ જાય. બંને તરફ જે છે વિશ્વાસનું વાતાવરણ હોવું જોઈએ અને પોતાનાથી જે બને એ કરી શકવાનું, કરી છૂટવાનું એક લાગણી કે ભાવના હોવી જોઈએ. ઘણી વખત એવું પણ બને કે જે હાથ નીચેના કર્મચારીઓ છે એમને પૂરેપૂરી સ્વતંત્રતા આપેલી છે નિર્ણયકરણમાં, તો ક્યારેક નિર્ણયો ખોટા પણ લેવાઈ જાય અથવા તો નિર્ણય લેવામાં ક્યારેક મૂંઝવણ અનુભવે કર્મચારીઓ કે ટાઈમ લાગે એવું પણ બને. તો આ જે મેથડ છે એની અમુક મર્યાદાઓ પણ સાથે સાથે ધ્યાનમાં લેવી પડે. છૂટાદોરની પદ્ધતિમાં એવું મતલબ નથી કે જે નિરીક્ષણ છે એ તરફ બેધ્યાન રહેવાય. જરૂરિયાત મુજબનું નિરીક્ષણ કરવામાં આવે છે, સુપરવિઝન કરવામાં આવે છે,
પણ દખલગીરી બને એટલી ઓછામાં ઓછી કરવાની. ઇન્ટરફિયરન્સ જે છે એ મિનિમમ થવું જોઈએ. કર્મચારીઓને જ્યારે જરૂર લાગે બહુ જ ત્યારે જ માત્ર એમને સૂચનો આપવામાં આવે, અને જરૂર લાગે ત્યારે જ નેતા જે છે એ પોતાની સત્તાનો ઉપયોગ કરે છે. હવે આઈ થિંક કે તમને સમજાઈ ગયું હશે કે કઈ રીતે આ મેથડ જે છે એ જે આપણી સેકન્ડ મેથડ હતી દોરવણીની અથવા તો નેતાગીરીની શૈલીની મસલત પદ્ધતિ અથવા તો લોકશાહી પદ્ધતિ, એનાથી કઈ રીતના એડવાન્સ છે. કારણ કે અહીંયા સંપૂર્ણપણે જે છે એ સત્તા કર્મચારીઓના હાથમાં હોય છે અને નેતા પોતાની સત્તાનો બહુ જ ઓછા પ્રમાણમાં ઉપયોગ કરે છે જ્યારે જરૂર પડે ત્યારે જ. આ પદ્ધતિ જે છે એમાં કર્મચારીઓ ઉચ્ચ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી શકે અગર ક્યાંય એમને કોઈ મૂંઝવણ હોય તો, અને શિક્ષિત વ્યક્તિઓ અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓ માટે આ પ્રથા જે છે એ આદર્શ છે. જ્યારે ફૂલ્લી ટ્રેન્ડ અને એજ્યુકેટેડ એમ્પ્લોઈઝ હોય ત્યારે આ મેથડ બેસ્ટ છે. ફાયદાની વાત કરીએ કે આ મેથડથી શું ફાયદા થાય, તો જે ફાયદા બીજા નંબરની મેથડના હતા, મસલત પદ્ધતિના કે લોકશાહી પદ્ધતિના, ડેમોક્રેટિક મેથડના કે ડિસ્કશન મેથડ જેને આપણે કહીએ છીએ, એના જ ફાયદા અને ગેરફાયદા આ મેથડમાં પણ તમને જોવા મળે, અને સેમ લાગુ પણ એવા જ પ્રકારના સંજોગોમાં આ મેથડ જે છે એ થશે. તો ફાયદાની વાત કરીએ તો સુશિક્ષિત અને તાલીમબદ્ધ કર્મચારીઓ હોય, ઉચ્ચ કક્ષાના સંચાલકો માટે પણ આ પદ્ધતિ જે છે એ આદર્શ છે કે જે કર્મચારીમાં રહેલી સુષુપ્ત શક્તિઓ છે એનો ઉપયોગ કરશે અને એનાથી આ જે શક્તિઓ છે એમની ઇનર સ્ટ્રેન્થ છે એ ડેવલપ થશે, એમનું હિડન ટેલેન્ટ જે છે એ ડેવલપ થશે. કર્મચારીમાં આનાથી વહીવટી શક્તિઓ પણ વિકસે છે, પોતાનું કામગીરી જે છે એ વહીવટી કામગીરી એ કરી શકવા માટે સક્ષમ બને છે. તો આનાથી એડમિનિસ્ટ્રેટિવ સ્કિલ્સ જે છે એમ્પ્લોયમાં એ પણ ડેવલપ થાય છે, તો એ પણ એક એનો ફાયદો છે. એ સિવાય કર્મચારીઓની કામગીરીમાં બહુ જ ઓછી દખલ અહીંયા થાય છે, એટલે બેદરકારી વગર પોતાનું જે છે એ કામ એ કરે છે, દખલ નથી થતી એટલે, અને નિરીક્ષણ તો એના ઉપર છતાંય રાખવામાં જ આવે છે, એટલે એ રીતના પણ કામ જે છે એ ચોક્કસ થાય છે. પણ આ મેથડના ફાયદા હોવાની સાથે સાથે આ મેથડમાં પણ ગેરફાયદા છે. ગેરફાયદાની વાત કરીએ તો અહીંયા કર્મચારીઓને સંપૂર્ણ સ્વતંત્રતા અપાઈ દેવાય છે, બધા જ નિર્ણયો એ લઈ શકે, અને સૂચનો જ માત્ર નેતાઓ તરફથી મળે એ પણ ફરજિયાત નથી હોતા. તો અહીંયા ક્યારેક ખોટા નિર્ણયો લેવાઈ જાય એની સંભવિતતા રહે. આ જે ટોટલ ફ્રીડમ એમ્પ્લોઈઝને મળે છે એનાથી રોંગ ડિસિઝન્સ લેવાની ચાન્સીસ જે છે એ વધી જાય. એ સિવાય અગર યોગ્ય સંકલન ના હોય કર્મચારી વચ્ચે અંદરો અંદર, તો પણ એના અભાવે એકમના વિવિધ વિભાગો વચ્ચે પરસ્પર વિરોધી પગલાઓ ભરાય એવી સંભાવના થાય. એક વિભાગ જે છે એ એક પગલું ભરે તો બીજો વિભાગ જે છે એ એના અનુષંગિક એનું સ્ટેપ હોવું જોઈએ. એ ના હોય અને વિરોધાભાસી પગલાઓ અગર અંદરો અંદરના વિભાગો લે તો એ વસ્તુ પણ રોંગ છે. ઓકે, લેટ્સ અન્ડરસ્ટેન્ડ ધીસ થિંગ વિથ એન એક્ઝામ્પલ. આપણે એક ઉદાહરણથી સમજીએ કે કઈ રીતે આ એકમના જે વિવિધ વિભાગો છે એ પરસ્પર વિરોધી પગલાં ભરી શકે અને જેનાથી જે છે એ નુકસાન થઈ શકે એકમને. કોઈ પણ યુનિટ હોય એમાં વિભાગો કયા કયા પ્રકારના હોય, તો જનરલી કોઈ પણ બિઝનેસ યુનિટ હોય એમાં એક તો પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ હશે જે વસ્તુનું પ્રોડક્શન કરતા હશે, અગર મેન્યુફેક્ચરિંગ યુનિટ છે તો એક માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ હશે કે જે વસ્તુનું માર્કેટિંગ કરતા હશે, એક ફિનાન્સ ડિપાર્ટમેન્ટ હશે જે નાણાકીય બાબતો, નાણાકીય વિભાગ ફિનાન્સ ડિપાર્ટમેન્ટ એટલે કે જે નાણાકીય બાબતોને લગતી દેખરેખ રાખતા હશે, એક કર્મચારી વિભાગ હશે કે જે કર્મચારીને લગતી બાબતોનું દેખરેખ રાખતા હશે. તો હવે શું હોવું જોઈએ કે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ જે છે એને પ્રોડક્શન શરૂ કરવું હશે તો એને જે છે એ ફંડ જોઈશે, નાણાં જોઈશે, ફિનાન્સ જોઈશે, એ મળશે એને ફિનાન્સ ડિપાર્ટમેન્ટ પાસેથી. માર્કેટિંગ ડિપાર્ટમેન્ટને માર્કેટિંગનું કામ શરૂ કરવું હશે તો પણ એને કર્મચારીઓની જરૂર પડશે એઝ વેલ એઝ ફાઇનાન્સની જરૂર પડશે. તો એને એમ્પ્લોય ડિપાર્ટમેન્ટ છે, પર્સનલ ડિપાર્ટમેન્ટ પણ જેને કહેવાય, પર્સનલ એટલે એમ્પ્લોઈઝ. તો એ માર્કેટિંગ કરવા માટેના કર્મચારીઓ એમને પર્સનલ ડિપાર્ટમેન્ટમાંથી મળશે અને ફંડ એમને ફિનાન્સ ડિપાર્ટમેન્ટમાંથી મળશે. એ સિવાય પ્રોડક્શન ડિપાર્ટમેન્ટનું કામ જ્યારે પૂર્ણ થાય, એમને ફિનાન્સ મળી જાય, એ લોકો પ્રોડક્શન કરી લે, એ પ્રોડક્શન કમ્પ્લીટ થાય પછી એ પ્રોડક્શનનું માર્કેટિંગ કરવાની વાત આવે. તો અહીંયા બધા વચ્ચે કોઓર્ડિનેશન હોવું બહુ જરૂરી છે. સપોઝ કે પ્રોડક્શન ડિપાર્ટમેન્ટે ડિસાઇડ કર્યું કે આ સમયે આપણે પ્રોડક્શન સ્ટાર્ટ કરીશું અને એને એમ્પ્લોઈઝ જ ના મળ્યા પર્સનલ ડિપાર્ટમેન્ટ પાસેથી અથવા તો એને ફિનાન્સ ડિપાર્ટમેન્ટ પાસેથી નાણાં ના મળ્યા, તો ઇન દેટ કેસ એ પોતાના પ્રોફેશનલ કમિટમેન્ટ ઉપર ઊભા નહીં રહી શકે અને સમયસર પ્રોડક્શન સ્ટાર્ટ નહીં કરી શકે. અગર સમયસર પ્રોડક્શન સ્ટાર્ટ નહીં થાય તો સમયસર એન્ડ પણ નહીં થાય, પ્રોડક્શન પૂરું પણ નહીં થાય. અગર પૂરું સમયસર નહીં થાય તો જે ડેટ નક્કી કરેલી હશે કે જે સમય નક્કી કરેલો હશે એના માર્કેટિંગ સ્ટાર્ટ કરવાનો, એડવર્ટાઇઝમેન્ટ કરવાનો, પ્રોડક્ટ બની જાય એટલે એનું એડવર્ટાઇઝમેન્ટ સ્ટાર્ટ કરી દેવાય કે માર્કેટમાં એને લોન્ચ કરી દેવાય. તો એ પણ જે છે એની સાથે કોન્ટ્રાસ્ટ થઈ જશે. એ પણ જે છે ડેટ્સ મેચ નહીં થાય કે ટાઈમિંગ મેચ નહીં થાય, જે અલ્ટિમેટલી જે આપણા ઓબ્જેક્ટિવ્સ છે હરેક ડિપાર્ટમેન્ટના જે એઇમ્સ છે એ ફૂલફિલ નહીં કરે.
સો આ રીતના પરસ્પરના વિભાગો વચ્ચે કોઓર્ડિનેશન હોવું જરૂરી છે. તો સંપૂર્ણ સ્વતંત્રતા આપી દે અને એમાં જો પરસ્પર વિરોધી પગલાઓ ભરે વિભાગો, તો એ વસ્તુ ક્યાંક ને ક્યાંક એકમ માટે બહુ જ નુકસાનકારક સાબિત થાય. એ સિવાય ક્યારેક કર્મચારીઓ નિર્ણય લેવામાં મૂંઝવણ અનુભવે તો એવા સંજોગોમાં ડિસિઝન લેવામાં ટાઈમ જે છે એ વેસ્ટ થઈ જાય એવું પણ બની શકે. એ સિવાય વાત કરીએ કે આ પદ્ધતિ જે છે એ કેવા સંજોગોમાં અનુકૂળ નીવડે, તો જે સંજોગોમાં આપણી સેકન્ડ મેથડ છે અનુકૂળ નીવડતી હતી, સેમ પ્રકારના સિચ્યુએશન્સમાં આ મેથડ પણ અનુકૂળ થશે, એપ્લિકેબલ થશે. તો જ્યાં કર્મચારીઓ શિક્ષિત હોય, તાલીમબદ્ધ હોય, ઊંડી વિચાર સમજ શક્તિ ધરાવતા હોય, એજ્યુકેટેડ, ટ્રેન્ડ એન્ડ ગુડ લેવલ ઓફ નોલેજ જ્યારે કર્મચારીઓ પાસે હોય, એટ દેટ પ્લેસ ધીસ મેથડ ઇઝ એપ્લિકેબલ. આ મેથડ અનુકૂળ છે. એ સિવાય મોટાભાગના જે વિભાગીય કાર્ય પદ્ધતિ હોય, જ્યાં અલગ અલગ કામ માટે અલગ અલગ વિભાગો રાખેલા હોય, જ્યાં ડિપાર્ટમેન્ટલાઇઝેશન કરેલું હોય, એવા સંજોગોમાં કર્મચારીને વારંવાર જલ્દીથી નિર્ણયો લેવા પડતા હોય, ત્વરિત નિર્ણયો લેવા પડતા હોય પોતાના ડિપાર્ટમેન્ટને લગતા, એવા સંજોગોમાં પણ આ છૂટાદોરની પદ્ધતિ બહુ જ ઉપયોગી છે. કારણ કે એવા સંજોગોમાં અગર ડિસિઝન લેવા માટે નેતાનો સંપર્ક કરવામાં આવે, એમની મંજૂરીનો વેઇટ કરવામાં આવે, તો નિર્ણય લેવામાં ક્યાંક ને ક્યાંક ટાઈમ લાગી જાય અને જે કામ છે એમાં સમય વ્યતીત થઈ જાય એવું બને કે જે નુકસાનકારક સાબિત થાય. જ્યાં કર્મચારીઓ સ્વતંત્ર રીતે નિર્ણય લેવા માટે શક્તિમાન હોય, when employees are confident and efficient enough to take decision, તો એવા સંજોગોમાં પણ આ મેથડ જે છે એ ઉપયોગી છે. કોઈ ધંધાકીય એકમમાં નેતાગીરીની જે આ થર્ડ મેથડ આપણે વાત કરી, છૂટાદોરની પદ્ધતિ, જે કઈ રીતના વર્ક કરે છે, કેવા સંજોગોમાં એપ્લિકેબલ છે, એના ફાયદા ગેરફાયદા શું છે, એ આપણે વાત કરી. આ મેથડનો ઉપયોગ નેતાગીરીની જે પદ્ધતિ આ છે થર્ડ નંબરની, એનો ઉપયોગ બહુ રેર કેસીસમાં થાય છે, ભાગ્યે જ થાય છે. કારણ કે આ પદ્ધતિમાં કર્મચારીઓને સંપૂર્ણ સ્વતંત્રતા આપી દેવામાં આવે છે, એને ટોટલી ફ્રીડમ આપી દેવામાં આવે છે. એટલે એમાં ઘણી વખત કર્મચારીઓ નિર્ણયો જે છે એ ભૂલ ભરેલા લઈ લે અથવા તો વિરોધાભાસી નિર્ણયો લઈ લે, એ વસ્તુની સંભાવના રહેલી છે. એટલા માટે આ મેથડનો ઉપયોગ ઓછો કરવામાં આવે છે. અને આ મેથડના કારણે સંચાલકોનો પણ સંચાલનમાં ફાળો જે છે બહુ ઓછો રહી જાય, એમના હાથમાં જે પાવર્સ છે બહુ રહેતા નથી. એટલા માટે થઈને પણ આ મેથડ જે છે એનો ઉપયોગ ઓછો થાય છે. એટલે પ્રેક્ટિકલ યુટિલાઇઝેશન ઓફ મેથડ કે ઇમ્પ્લિમેન્ટેશન ઓફ મેથડ કે એપ્રોચની આપણે વાત કરીએ તો આઉટ ઓફ ઓલ ધીસ 3 મેથડ્સ વી હેવ ડિસ્કસ્ડ, જે આપણે 3 અલગ અલગ દોરવણીની અથવા તો નેતાગીરીની જે શૈલીઓ પદ્ધતિઓની વાત કરી આપણે, એમાંની જે સેકન્ડ મેથડ છે મસલત પદ્ધતિ, લોકશાહી પદ્ધતિ, ડિસ્કશન મેથડ, ડેમોક્રેટિક લીડરશિપ અપ્રોચ, એનો ઉપયોગ પ્રેક્ટિકલ વર્લ્ડમાં વધારે થાય છે. આપખુદશાહી પદ્ધતિ, ઓટોક્રેટિક મેથડ કે સરમુખત્યારશાહી પદ્ધતિ પણ જેને કહેવામાં આવે છે, એનો ઉપયોગ પણ નથી થતો, કારણ કે એ નેગેટિવ મેથડ છે, એમ્પ્લોયી એનાથી હેપી નથી રહેતા. અને જે થર્ડ મેથડ છે એનાથી મેનેજર્સ હેપી નથી રહેતા, બિકોઝ એના હાથમાંથી પાવર્સ જતા રહે છે. એટલા માટે થઈને બેયનું બેલેન્સ કરે એવી મેથડ આ સેકન્ડ નંબરની છે. એટલે સેકન્ડ નંબરની મેથડ જે છે એનો ઉપયોગ પ્રેક્ટિકલી વધારે કરવામાં આવતો હોય છે. તો અહીંયા આપણી 3 મેથડ, લીડરશિપ સ્ટાઇલ, 3 આપણી જે ડિરેક્શનની મેથડ છે, દોરવણીની પદ્ધતિઓ છે, એનું ડિસ્કશન કમ્પ્લીટ થાય છે. Thank you, and for any doubts or queries you can write me on this mail dbk9akdmc@gmail.com. Thank you.